સૌરાય ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે અને કમ્પ્લેટ આખું ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર તોફિકભાઈને વેચવાનું છે. હું તમને બધી ટ્રેક્ટરની ડિટેલ આપી દઈશ, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સૌરાય ટ્રેક્ટર છે, સૌરાજ 735 FE 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કમ્પ્લેટ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તોફિકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તોફિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તોફિકભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ એકદમ સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2,25,000 રાખવામાં આવી છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. અને ટ્રેક્ટરની અંદર વીમો પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. લેનારને કરાવવાના રહેશે વીમો અને પાર્સિંગ. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને હડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તોફિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. તોફિકભાઈના 9386 વાળા નંબર પર ફોન કરી સૌરાય ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.